હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ચોળી બટેટાનું શાક એક નવા સ્વાદ સાથે. ફ્રેન્ડ્સ, રેગ્યુલર બનતા ચોળી બટેટાના શાકમાં એક એવી વસ્તુ ઉમેરેલી છે ને જેથી શાકનો સ્વાદ ડબલ થઈ જશે અને ખાનાર પણ તમારી વાહ વાહ કરશે. તો ચાલો બનાવીએ ટેસ્ટી ચોળી બટેટાનું શાક. તો ચોળીનું એકદમ ચટાકેદાર શાક બનાવવા માટે કુકરમાં તેલ ઉમેરશું. ફ્રેન્ડ્સ, રેગ્યુલર તમે ચોળીનું શાક બનાવતા હોય ને એના કરતાં એક અલગ સ્વાદ સાથે આ શાક બનવાનું છે. તેલ ગરમ થતાં અહીંયા મેં 15થી 20 કળી લસણના આ રીતે ટુકડા કરી લીધા છે. તમારે જો લસણની સ્ટ્રોંગ ફ્લેવર જોતી હોય ને તો લસણ ક્રશ કરીને ઉમેરવાનું. માઇલ્ડ ફ્લેવર જોતી હોય તો આ રીતે ટુકડા કરીને ઉમેરવાના. મને લસણનું શાકમાં લસણનો ટેસ્ટ વધારે પસંદ છે એટલે હું હંમેશા વધારે લસણનો ઉપયોગ કરું છું. પણ જો તમને ઓછું લસણ પસંદ હોય તો તમે 4થી 5 કળી લસણ પણ ઉમેરી શકો છો અને લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા લસણ એકદમ સરસ કકડી ગયું છે. ચપટી હિંગ ઉમેરશું અને 8થી 10 મીઠા લીમડાના પાન આ રીતે બારીક સમારી લીધા છે એ ઉમેરી દેશું. લીમડાના પાન સરસ કકડી જાય ને એટલે 2 મીડિયમ સાઇઝના ટમેટાના ટુકડા ઉમેરી દેશું અને ટમેટા તેલ સાથે સરસ સાંતળી લઈશું. અહીંયા ટમેટા સરસ સંતળાઈ ગયા છે તો 15થી 20 સિંગદાણા મેં અધકચરા ક્રશ કરી લીધા છે. અહીંયા તમે જુઓ કે કોઈ દાણા અડધા પણ છે. આ રીતે ક્રશ કરી લેવાના, એ ઉમેરી દેશું. મેં અત્યારે કાચા સિંગદાણાનો ઉપયોગ કરેલો છે એટલે તેલ સાથે ઉમેરશું જેથી સિંગદાણા થોડા સંતળાઈ જાય. અહીંયા થોડી જ વારમાં ટમેટા મસ્ત સંતળાઈ ગયા છે અને સાથે સાથે સિંગદાણા પણ સરસ સંતળાઈ ગયા છે અને એકદમ મસ્ત સુગંધ પણ આવી રહી છે. તો અહીંયા મેં 250 ગ્રામ ચોળી આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. ચોળીને સારી રીતે ધોઈ સમારી અને પછી ઉમેરવાની. તો સમારેલી ચોળી પણ આપણે કુકરમાં ઉમેરી દઈશું. બીજા બધા શાક કરતાં ચોળીનું શાક થોડું વધારે ચીવટ માગી લે છે. ફ્રેન્ડ્સ, ઓછા મસાલા સાથે આ શાક બનાવશો ને તો શાકનો ટેસ્ટ બિલકુલ નહીં આવે. એટલે ચોળીના શાકમાં હંમેશા આપણે ચડિયાતા મસાલા કરવાના. ચોળી થોડી સંતળાઈ જાય ને એટલે અહીંયા 2 મીડિયમ સાઇઝના બટેટા પણ સમારીને લીધેલા છે. બટેટા મેં સમારી અને પાણીમાં રાખેલા. તો બટેટા પણ ચોળી સાથે સરસ મિક્સ કરી લેશું. હવે મસાલા કરી લઈએ. 2 ચમચી લાલ મરચું પાવડર. આગળ કહેલું એમ આમાં થોડા ચડિયાતા મસાલા કરવાના, પણ લાલ મરચું તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો. અડધી ચમચી હળદર, 1 મોટી ચમચી ધાણા જીરું ઉમેરશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. બધો જ મસાલો આપણે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે ઘણી જગ્યાએ જોયું હોય કે ચોળીનું શાક બનાવે ને એટલે પીળું બનતું હોય છે, પણ ચોળીનું શાક બનાવવામાં શું ધ્યાન રાખવાનું છે એ હું તમને અત્યારે ખાસ જણાવું છું. શાક સાથે મસાલો કરો ને એટલે પાણી ઉમેરવાની બિલકુલ ઉતાવળ નહીં કરવાની. મસાલા આપણે ચોળી અને બટેટા સાથે એકદમ સારી રીતે સંતળાઈ જવા દેવાના અને પછી પાણી ઉમેરવાનું. તો અહીંયા તમે જુઓ કે ચોળી અને બટેકા મેં મસાલા સાથે એકદમ સરસ સાંતળી લીધા છે. તો શાકમાં ઉમેરેલું બધું જ તેલ અહીંયા છૂટું પડી ગયું છે. આ રીતે મસાલા સાથે ચોળી બટેટા તમે સાંતળી લેશો ને એટલે ઓછા મસાલામાં પણ તમારું શાક વધારે સ્વાદિષ્ટ તૈયાર થશે. ઘણી જગ્યાએ તમે ચોળી અને ગુવારનું શાક જોયું હશે કે પીળાશ પડતું જ હોય. એનું કારણ એ છે કે મસાલા તમે પ્રોપર સાંતળેલા ન હોય ને તો શાકનો ક્યારેય પણ લાલ ચટક કલર ના આવે. અને આપણે કાઠિયાવાડી લોકોને તો લાલ શાક જોઈએ તો જ ખાવાની ઈચ્છા થાય. ફ્રેન્ડ્સ, મારા મમ્મી હંમેશા એવું કહેતા કે જે જોવું ગમે ને એ ખાવું ગમે. થાળીમાં તમારે વસ્તુ આવે, સામી પડેલી હોય ને ખાવાની ઈચ્છા થાય ને એ જ રેસીપી તમારી પરફેક્ટ. તો અહીંયા આપણા મસાલા સાથે ચોળી અને બટેટા એકદમ મસ્ત સંતળાઈ ગયા છે. આ રીતે બધું સરસ સંતળાઈ જાય ને એટલે 1 કપ જેટલું પાણી ઉમેરશું. પાણી આ રીતે ચમચા ઉપર ઉમેરશું ને એટલે ચમચામાં ચોટેલા મસાલા પણ બધા કુકરમાં આવી જશે. અને બસ બધું સરસ મિક્સ કરી લેશું. અહીંયા તમે જુઓ કે પાણી ઉમેર્યું ને ત્યાં જ આપણું તેલ અને મસાલા આ રીતે ઉપર આવી ગયા છે. હવે ઢાંકણ ઢાંકી દેશું અને કુકરમાં માત્ર 2 જ સીટી કરશું. ઘણી જગ્યાએ તમે જોયું હશે કે કુકરનું ઢાંકણ પેક કરે ને બરોબર પેક ના થયું હોય ને તો ઘણી વખત ઢાંકણ ઉડે છે અને અકસ્માત થવાનો ભય રહે છે. એટલે કુકરનું ઢાંકણ પેક કરવા ટાઈમે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. કાં તો સીટી કાઢી લેવાની અને કાં તો સીટી ઊંચી કરીને પછી ઢાંકણ પેક કરવાનું. આપણે ચોળીને 30થી 40% જેટલી મસાલા સાથે સાંતળી લીધેલી એટલે માત્ર 2 સીટીમાં જ આપણું શાક તૈયાર થઈ જશે. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું અને કુકરમાં 2 સીટી કરી લેશું.
કુકરમાં 2 સીટી થઈ ગઈ છે અને હવા પણ રિલીઝ થઈ ગઈ છે. શાક ચેક કરી લઈએ. વાવ, શાકનો કલર જોઈને જ ખાવાની ઈચ્છા થઈ ગઈ ને. આ શાક જેટલું કલર સરસ છે ને એટલું જ સ્વાદમાં પણ સરસ છે. થોડો સિંગદાણાનો ભૂકો ઉમેરવાથી શાકનો રસો થોડો ઘટ થશે અને શાક વધારે સ્વાદિષ્ટ પણ બનશે. હવે છેલ્લે શાકમાં 1 ચમચી ખાંડ ઉમેરશું. ખાંડ ઉમેરવી ટોટલી ઓપ્શનલ છે, પણ આ શાકમાં થોડી મીઠાશ હશે ને તો શાક વધારે સ્વાદિષ્ટ લાગશે. પણ જો તમને ગળાશ પસંદ ના હોય ને તો ખાંડ સ્કીપ કરી શકો છો. અને થોડા ફ્રેશ સમારેલા કોથમરીના પાન પણ ઉમેરી દઈશું. બધું સરસ મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવું આપણું ચોળી બટેટાનું શાક તૈયાર થઈ ગયું છે. અહીંયા તમે જુઓ કે એકદમ મસ્ત લાલ ચટક આ શાક તૈયાર થયું છે. તો ફ્રેન્ડ્સ, જો તમને આવા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને 1 લાઇક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.